નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતની ખેતી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે। ખેતીનો વિકાસ એ જ અમારું લક્ષ્ય છે। એ અંતર્ગત આજે આપણે ગુજરાતના પ્રગતિશીલ ખેડૂત છે અને જેઓ ઘણા સમયથી પ્રાકૃતિક એટલે કે ગાય આધારિત ખેતી કરી રહ્યા છે અને આ ગાય આધારિત ખેતીમાં જેમણે અસંખ્ય એવા દ્રાવણો બનાવ્યા છે જે ઘણી બધી મોલાતની અંદર ઘણી બધા પાકની અંદર ઉપયોગ કરી અને ખેડૂતો ખૂબ ખુશ થયા છે। તો આપણે આ ખેડૂત મિત્ર આગળથી આજે એક નવા જ પ્રકારના દ્રાવણ વિશેની માહિતી મેળવવાની છે કે ભાઈ દ્રાવણ બને કઈ રીતના, એટલે આ દ્રાવણ બનાવવા માટેની પરફેક્ટ પદ્ધતિ રીત આપણને જણાવશે। તો નમસ્કાર ખેડૂત મિત્ર। નમસ્કાર। હવે આપનું નામ જણાવો। જગદીશભાઈ બાબુભાઈ તળાવિયા। અને આપનું સરનામું જણાવો। વંડા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી। અને આપનો મોબાઈલ નંબર એક ખાસ ખેડૂત મિત્રોને જણાવો। 9909455532। હવે કપાસની અંદર સુસ્યા કે ઈયળનો ઉપદ્રવ ન આવે એના માટે તમે એક બેસ્ટમાં બેસ્ટ દ્રાવણ તૈયાર કર્યું હતું ગયા વર્ષે। તો એ દ્રાવણ બનાવવા માટેની પદ્ધતિ તમે ખેડૂત મિત્રોને જણાવો કે આ દ્રાવણ બને કઈ રીતના। તો આ દ્રાવણ બનાવવા માટેની પદ્ધતિમાં કઈ કઈ વસ્તુ જોઈશે તમારે? પહેલા તો આ ધતુરો આપણે જોશે, બરોબર? હા, જોઈ શકો છો મિત્રો તમે, ધતુરો જોઈશે, બરાબર? હવે એ ધતુરો આખો લેવાનો કે પાંદડા કે આખો જ લઈ લેવાનો? આખો છોડ જ લેવાનો ધતુરાનો। ત્યારબાદ શું જોહે? ખાંડી નાખવાનું, બીજું કાંઈ છે નહીં। એટલે કે મતલબમાં બે વસ્તુ જોહે। અને બીજું કઈ વસ્તુ જોઈશે? એક ભરવાનું પાત્ર જોઈએ આપણી પાસે, એટલે ગમે ફાઈબરનું પ્લાસ્ટિકનું હોવું જોઈએ, બરોબર? એ હાલશે। ઓકે, બીજું એમાં કઈ વસ્તુની જરૂરિયાત નથી અને કઈ મહેનત નથી। ઓકે, તો આ બને કઈ રીતના એ હવે ખેડૂત મિત્રોને તમે જણાવો પ્રત્યક્ષ રીતે। આવી રીતે આગળ આપણે આ ધતુરો લઈ જવાનો છે। એક મિનિટ, તમે જોઈ શકો છો આ ખેડૂત મિત્ર છે ને આ રીતના ધતુરો લેવાનો છે, તમે જોઈ શકો છો, બરાબર? આ ઉગતા નહોતા પણ આના બી ખેર્યા હતા। હું કામ આપણે બહાર ક્યાંય ગોતવા જવું નહીં। ઓકે, એટલે તમે ખેતરમાં જ આને ઉછેરેલ છે, બરાબર? આ એક પ્રગતિશીલ ખેડૂત જોવો ધતુરો લાવી રહ્યા છે અને હવે આપણને બતાવશે કે ભાઈ ધતુરામાંથી દ્રાવણ કઈ રીતના બને અને કપાસમાં એનો ઉપયોગ કઈ રીતના કરવાનો અને એના ફાયદા વિશે માહિતી આપણને આપશે। હવે ખેડૂત મિત્રોને જણાવો તમે કે ભાઈ આ ધતુરો છે એનું દ્રાવણ બનાવવાની પરફેક્ટ રીત જણાવો। હવે ધતુરાની રીતમાં ખાવણી દસ્તો, બરોબર? પેલા તો આપણે ધતુરો તોડી આવ્યા, લઈ આવ્યા, પછી હવે ખાવણી દસ્તો અને એક આ મારી પાસે ડોલ છે, બરોબર? એ ડોલ, એટલી વસ્તુ જોઈએ। તો હવે બનાવવા માટે તમે ધતુરાના આખા છોડનો ઉપયોગ કરશો? હા, આખા છોડ, એટલે કે ફળ, પાંદડા, ડાળી, બધું તમામ વસ્તુનો તમે આ ઉપયોગ કરશો। તો હવે એની પ્રોસેસ જણાવો। સૌ પ્રથમ શું કરીશું આપણે આ દ્રાવણ બનાવવા માટે? એને આગળ આમાં કાંદરા કટકા કરીને આગળ આમાં એડ કરવાનું। આ રીતે આપણે પેલા પાંદડાને કાપી લઈશું, ત્યારબાદ ડાળીને વગેરે કાપી લઈશું, બરાબર? તમે જોઈ શકો છો આ ખેડૂત મિત્ર છે ને સૌ પ્રથમ પાંદડાને કાપી રહ્યા છે, ત્યારબાદ ડાળીઓ છે અને જોઈ શકો છો આખે આપણે ધતુરાને લેવાનો છે, બરાબર? અને આ જો આ રીતના પહેલાં આપણે પાંદડા લીધા, પછી ડાળખી લેવાની છે, મૂળ લેવાનું છે, બધું આપણે ખાંડી લઈશું, બરાબર? હવે જો આ ખેડૂત મિત્ર છે ને આ વસ્તુ ખાંડી રહ્યા છે, બરાબર? હવે તમે આનું માપ જણાવો, આપણે ધતુરો કેટલો લેવાનો રહેશે? 5 લીટર પાણીમાં। હા, ધતુરો કેટલો લેવાનો આપણે ખાંડવાનો રહેશે? કિલો। ત્યારબાદ કઈ પ્રોસેસ કરીશું? આ ખંડાઈ જાય ને ત્યારે ખંડાઈ જાય એટલે આમાં પાણીમાં એડ કરી દેવાનું। આ રીતે ખાંડી અને આપણે આ ડોલમાં 5 લીટર પાણી છે એમાં એડ કરીશું આપણે। આ મિત્રો આ ડોલની અંદર 5 લીટર પાણી છે એમાં એડ કરવાનું રહેશે। અને બધી પ્રકારની સુસ્યા જીવાત છે, મોલો મસી છે, બધામાં કામ આપશે ને બધી મોલાતમાં હાલશે। હા, બધી મોલાતમાં હાલશે, બરાબર? હા, અને આને માંસ બાંધીને ઓલું કરવાનું, બરોબર? બધું જે કઈ કામ કરો ને
અને બાળકો નાના હોય એનાથી દૂર રાખવાનું. એટલે ધતુરો થોડોક સ્ટ્રોંગ હોય, સમજાણું, એટલા માટે. અને શક્ય હોય ત્યાં સુધી ખેતરે તમે તૈયાર ખેતરે આ કામ કરશો તો વધારે ગોઠશે બધા ફેમિલીને, નકર આ બધું છે ને એની વાસ આવે બહુ. ઓકે, આ જોઈ એટલે અમે બધું છે ને અહીંયા જ રાખવી. આ ટીપણા બધું અહીંયા પાછળ છે, આ ઓરડીમાં છે, સાસના બંબા ભર્યા એ બધું ઓરડીમાં જ રાખવી. અને ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો, આ ખેડૂત મિત્ર જો આ ટીપણા છે એની અંદર જીવામૃત છે, પછી આકડાનું દ્રાવણ, અજમાસ્ત્ર છે, ખાટી છાશ છે, ખાટી છાશ વગેરે બનાવે છે, નીમનો એન્ઝાઇમ છે, લીંબુનો એન્ઝાઇમ છે, વગેરે વસ્તુ બનાવે છે. અને અત્યારે જુઓ ધતુરાનું દ્રાવણ બનાવી રહ્યા છે. તો આપણે આ કપાસના પાકની અંદર આ દ્રાવણનો ઉપયોગ કરવો હોય તો કેટલા ml પ્રતિ પંપે નાખીશું આપણે? 100 ml. અને બીજા નંબરની અંદર કયા કયા પ્રકારના રોગની અંદર આ કામ આપે છે? સોસિયા છે, થ્રીપ્સ છે, કથીરી છે, મોલોમસી છે, પછી ઈયળો છે, એ બધા રોગમાં કામ આપે છે. બરોબર. અને અમારે વ્યવસ્થિત ઘાટી દવા છાંટવાની. તો આપણે કપાસ કેવડો થાય ત્યારે આપણે એમાં છંટકાવ કરીશું? 45-50 દિવસ પછી ગમે ત્યારે છંટકાવ કરી શકવાનો. તમે ગયા વર્ષે આનો ઉપયોગ કર્યો તો એ કપાસમાં તમારે રિઝલ્ટ કેવું રહ્યું? જોરદાર રિઝલ્ટ, એમાં કઈ ઘટે નહીં. એટલે કે આ રોગ જીવાતનું પ્રમાણ કપાસમાં કેવું કર્યું હતું? નહીં, હસોડું નહીં. એટલે હવે આનું પરિણામ કેવું છે ખેડૂત મિત્રોને તમે જણાવો. પરિણામ જોરદાર, એમાં કઈ જોવા પણ નહીં. અને તમે તમારા ખેતરમાં જંતુનાશક દવા કે રાસાયણિક ખાતર વાપરો છો કે કોઈ વસ્તુ નહીં? હા, એટલે કે તમે કપાસ વાવો તો ઓર્ગેનિક બધું વસ્તુ એ જ કરવાની, ઓર્ગેનિક જ. એમાં કોઈ જાતનું ઝેર જંતુનાશક કે રાસાયણિક કે પેસ્ટિસાઇડ કે કાંઈ વાપરતા નથી. અને ઓલી દવાઈ નથી લાવતા, ઓર્ગેનિક આવે ને એ દવાઈ નહીં. આ ઘરે જ ઓર્ગેનિક દવાઓ ઘરે જ બધું. હવે આ દ્રાવણ કેટલો સમય સુધી સારું રહે છે? દ્રાવણ આપણે 3 મહિના લગી સારું રહે, અને કાંઈ નથી થતું. પાણીની અંદર ધતુરો કેટલા દિવસ પલાળી રાખવાનો રહેશે? એને મિનિમમ 7 દિવસ તો પલાળવાનો છે. તો આનો કસ બધો હોય ને એ જરા બારો નીકળી જાય પાણી. બરોબર. પછી આને ગાળી લેવાનું, ગાળીને બીજી બાલટી ગમે હોય આપણું પાત્ર એમાં ભરી લેવાનું. બરોબર. અને અલાયદી જગ્યામાં રાખવાનું. કોઈ બાળકો કે કોઈને ઓલામાં ન ઓલું કરવા દેવું, કોઈના સંપર્કમાં ન આવવો જોઈએ. બરાબર. એ રીતે આપણે એનો ઉપયોગ કરવાનો રહેશે. બરાબર. કોઈ પશુ પાણી ન પીવે એનું ધ્યાન રાખવાનું આપણે. એટલે આપણે ઓવડી હોય એવી રીતનું આવી જગ્યાએ આપણે રાખવાનું રહેશે. બરાબર. વાડીની ઓવડી હોય એમાં મૂકી દે. અને બીજા નંબરમાં તમે ગયા વર્ષે કપાસમાં આનો છંટકાવ કર્યો હતો તો કેટલા છંટકાવ તમે કર્યા હતા? અમે 3 છંટકાવ કર્યા હતા. અને કપાસમાં તમને 3 છંટકાવમાં રિઝલ્ટ કેવું મળ્યું જણાવો? જોરદાર રિઝલ્ટ, એમાં કઈ ઘટે નહીં એવું રિઝલ્ટ. ઓકે, સરસ મજાનું રિઝલ્ટ મળ્યું હતું. બરાબર. પછી આ રીતે જો ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો પાણીની અંદર એડ કરી રહ્યા છે. બરાબર. અને આ ખાંડવાનું કેવું છે? એમ ખાંડવામાં ઈઝી કાંઈ છે. આ ખાંડવી તો કેટલું ખાંડવાનું છે? કેવું ખાંડવાનું? આપણે મરચા લસણની ચટણી કેમ બનાવતા હોય ઘરે એ રીતે. ઓકે, એ રીતના ખંડાઈ જાય એટલે પછી આપણે પાણીમાં નાખવાનું રહેશે. બરાબર. તો ખેડૂત મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો. થેન્ક યુ.